મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણના મામલતદારને વિવિધ માંગણીઓ સંદર્ભે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મૂળ નિવાસી એકતા મંચના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મૂળ નિવાસી એકતા મંચ કરજણ દ્વારા કરજણના મામલતદારને વિવિધ માંગણીઓ સંદર્ભે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી, જે સંદર્ભે ખોટી રીતે આદિવાસી જનજાતિના જે પ્રમાણપત્રો આપવામાં આવ્યા છે એ રદ કરવા તથા આદિવાસી સમાજની જે નવ માંગણીઓ સરકારે સ્વીકારી છે એ માંગણીઓ તાકીદે મંજૂર કરવામાં આવે એમ પણ આવેદનપત્રમાં જણાવ્યું હતું. વધુમાં સરકારના જીએડી વિભાગના તારીખ 1-8-2018 ગેરબંધારણીય પરિપત્ર રદ કરવાની પણ માંગ કરી હતી. રાજકોટના ઉપલેટામાં આવેલી રાજમૂર્તિ સારાના વાલ્મીકી સમાજની બારાઓ સાથે આભરસેટ રાખવામાં આવી છે તેવા પણ આવેદનપત્રમાં આક્ષેપો સાથે આભરસેટ તાકીદે બંધ કરવામાં આવે અને આભરસેટ રાખનાર શિક્ષકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કસૂરવાર શિક્ષકોને સસ્પેન્ડ કરવા આવેદનપત્ર જણાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સરીપડા ગામના દેશની સરહદ પર રક્ષા કરતા જવાનની જાન ઉપર પથ્થરમારાની ઘટના અંગે ગુનો દાખલ કરવા માંગ કરાઈ હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમાર, રાજુભાઈ, નરેશભાઈ, રસિકભાઈ તથા ખૂબ મોટી સંખ્યામાં મૂળ નિવાસી એકતા મંચના સંયોજકો એ હાજર રહ્યા હતા. ઉપરોક્ત માંગણીઓ વહેલી તકે પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું એવી ચીમકી મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ચીમકી ઉચ્ચારી હતી. યાકુબ પટેલ, ZSTV, કરજણ.